બાકી હતું તે આજે પૂરું કરીશું અને નવો પોઈન્ટ શરૂ કરીશું. તો જોઈએ ક્લાસમાં છેલ્લે આપણે જોયું હતું કે રોબર્ટ ક્લાઇવે ષડયંત્રનો આશરો લીધો હતો. હવે ષડયંત્ર કેવું હતું અને યુદ્ધ થયું તો કે ષડયંત્ર શું હતું? પેલો પોઈન્ટ ષડયંત્રનો તો કે સિરાજ ઉદ દૌલાનો સેનાનો સેનાપતિ, સિરાજ ઉદ દૌલાની સેનાનો સેનાપતિ મીર જાફર હતો. બાળકો આ નામમાં ખાસ યાદ રાખજો, સેનાપતિ મીર જાફર પણ હતો અને મીર કાસિમ પણ હતો. અહીંયા આપણે મીર કાસિમનો ઉલ્લેખ કરવાનો નથી. અહીંયા આપણી પાસે છે મીર જાફર, સિરાજ ઉદ દૌલાની સેનાનો સેનાપતિ મીર જાફર અને નગર શેઠ અમીચંદ, નગરના શેઠ અમીચંદ. આ બંનેને કોને તો કે મીર જાફરને અને અમીચંદને રોબર્ટ ક્લાઇવે પોતાના પક્ષમાં લઈ લીધા. કઈ રીતે તો કે મીર જાફરને નવાબ બનાવવાની લાલચ આપી. અને નગર શેઠ અમીચંદને 1 લાખ રૂપિયા આપ્યા. ઓકે, આ એનું ષડયંત્ર. હવે શું થયું? ષડયંત્ર રચ્યા પછી પ્લાસીના મેદાનમાં યુદ્ધ જાહેર થયું. તારીખ તમને કીધી 23 જૂન 1757. જો બાળકો પ્લાસીના મેદાનમાં યુદ્ધ થયું એટલા માટે પ્લાસીનું યુદ્ધ કહેવાય છે. ભારતીય ઇતિહાસનું અંગ્રેજો સામે પ્રથમ યુદ્ધ. ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય છે 1 માર્ક્સમાં. ભારતીય ઇતિહાસમાં અંગ્રેજોનું પ્રથમ યુદ્ધ કયું હતું? તો અંગ્રેજોનું પ્રથમ યુદ્ધ હતું પ્લાસીનું યુદ્ધ, કે જે મીર જાફર અંગ્રેજો વચ્ચે તથા સિરાજ ઉદ દૌલા વચ્ચે થયું. ષડયંત્ર મુજબ મીર જાફર હારી ગયો અને નવાબની સેના પરાસ્ત થઈ. આથી નવાબે શરણાગતિ સ્વીકારી અને અંગ્રેજો યુદ્ધમાં વિજયી થયા. અંગ્રેજોનો યુદ્ધમાં વિજય થયો. આ રીતે 82નું યુદ્ધ પૂરું થયું અને ષડયંત્ર તથા શરત મુજબ બંગાળાનો નવાબ કોને બનાવ્યો? વીર જાફર. આ ખાસ યાદ રાખજો. ફરી પાછું એક વખત તો કે આપણે પહેલા લેક્ચરમાં જોયું હતું તે અને ત્યાર પછીનું તો કે સિરાજ ઉદ દૌલાની સેનાનો સેનાપતિ મીર જાફર હતો
અને એના નગર શેઠ હતા અમીરચંદ. રોબર્ટ ક્લાઇવે પોતાના પક્ષમાં આ બંનેને લઈ લીધા. મીર જાફરને નવાબ બનાવવાની લાલચ આપી અને નગર શેઠ અમીરચંદને 1 લાખ રૂપિયા આપ્યા. ષડયંત્ર પછી પ્લાસીના મેદાનમાં યુદ્ધ થયું 23 જૂન 1757. મીર જાફર, અંગ્રેજો અને સિરાજ ઉદ દૌલા વચ્ચે યુદ્ધ થયું, જેમાં ષડયંત્ર મુજબ મીર જાફર હારી ગયો અને નવાબની સેના પરાસ્ત થઈ. નવાબે શરણાગતિ સ્વીકારી અને અંગ્રેજો યુદ્ધમાં વિજય પામ્યા. શરત મુજબ બંગાળનો નવાબ બન્યો મીર જાફર. તો હવે પછી આપણે જોશું બક્સરનું યુદ્ધ. ત્યાં સુધી